નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છીએ આપણે એક્સેલ શીટની અંદર ગુજરાતીમાં માહિતી કઈ રીતે લખી શકાય અને માહિતી છે એને શેર કઈ રીતે કરી શકાય. હાલ આંગણવાડી કેન્દ્રો ઉપર ઘણી બધી માહિતીઓ એવી હોય છે જે આપણે એક્સેલ શીટની અંદર બનાવીને ઘટક કક્ષાએ આપવાની થતી હોય છે, અથવા તો કોઈક ને કોઈક અનુસંધાને આપણે એક્સેલ શીટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ વિડીયોમાં આપણે એક્સેલ શીટ કઈ રીતે યુઝ થઈ શકે છે એના વિશેનું માર્ગદર્શન મેળવીશું. તમારા ફોનની અંદર છે એ સૌથી પહેલાં તો એક્સેલ શીટ છે એ એપ્લિકેશન છે તમારામાં હોવી જોઈએ. એ માટે તમે પ્લે સ્ટોરની અંદર જશો. પ્લે સ્ટોરની અંદર જઈ સર્ચ બાર છે અને ત્યાં એક્સેલ એવું લખશો. એક્સેલની સ્પેલિંગ EXCEL એ છે. એક્સેલ તમે લખશો એટલે તમારી સામે છે એ આ પ્રકારેનું માઇક્રોસોફ્ટ એક્સેલની સ્પ્રેડશીટ છે એ આવી જશે. એને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. આપણે અહીંયા ઇન્સ્ટોલ કરી દીધી છે. તમે એને ઇન્સ્ટોલ કરી લેશો, પછી તમે ત્યાંથી એને ઓપન કરી દેશો એટલે તમારા ફોનની અંદર આવી એક્સેલ શીટો છે એ ખુલી જશે. હવે માની લો કે કોઈ એક એક્સેલ શીટ આપણે બનાવી છે, માહિતી આપણે એમાં લખી અને લાભાર્થીઓનું નામ કે XYZ વસ્તુઓ લખી આપણે એને શેરિંગ કરવાનું છે. તો આપણે ડેમો તરીકે સમજીએ. અહીંયા તમારી સામે ખૂણાની અંદર છે એ સરવાળાનું નિશાન છે એ આપેલું છે. સરવાળાના નિશાન ઉપર તમે એક વખત ક્લિક કરશો એટલે સૌથી પહેલી જે તમને શીટ દેખાય છે એ કોરી શીટ છે, એટલે કે બ્લેન્ક વર્કબુક છે. એ તમે ઉપર એક વખત ક્લિક આપશો એટલે એ બુક છે એ ખુલી જશે. એટલે કે આ તમારી એક્સેલ શીટ છે એ ખુલી ગઈ. અહીંયા તમે જોઈ શકો છો કે તમારી સામે ABCDM આગળ ઘણા બધા રો છે, એટલે કે ઊભી હરોળ અને આડી હરોળ એ તમને જોઈ શકાશે. હવે દાખલા તરીકે આપણે અહીંયા સમજવાનું છે. દાખલા તરીકે આપણે એ છે, એની ઉપર તમારે કંઈક લખવું છે. આપણે કે નંબર આપીએ. દાખલા તરીકે અહીંયા આપણે નંબર આપીએ છીએ. ચલો ક્રમ નંબર લખીએ. ઓકે, ક્રમ નંબર લખ્યો છે. હવે અહીંયા આપણે જિલ્લો લખીશું. ચલો એ જિલ્લો પણ લખાઈ જાય છે. સીની જે કોલમ છે ત્યાંની અંદર આપણે ઘટક લખીશું. ઘટક પણ લખાઈ જાય છે. ચલો અહીંયા સુધી આપણે જોયું. હવે આ સીટ છે, આ જે આપણે લખ્યું છે એને આપણે અક્ષરો એના મોટા કરવા છે અથવા તો એને થોડું મોટું કરવું છે. તો તમે આના પર આપશો. જો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા એક નંબર ઉપર તમે ક્લિક આપ્યું હતું તો ત્યાંથી થોડુંક તમે આ રીતના નીચે દબાવી આપશો એટલે અહીંયા તમારું આ જે ખાનાઓ છે એ ખાનાઓ મોટા થઈ જશે. એવી જ રીતે ઊભા ખાનાઓ છે એને મોટા કરવા હોય તો આ પ્રકારે તમે એને મોટા કરી શકો છો. અહીંયા ઉપરની સાઈડની અંદર જુઓ તમે ઘણું બધું જોઈ શકાય છે કે અહીંયા જે છે એ કટ માટે, જેમ કે આપણે કોમ્પ્યુટરની અંદર કટ આપીએ છીએ, Ctrl+X આપીએ છીએ એ છે. અહીંયા આપણે કોપી કરવા માટે આ વસ્તુ છે એ પેસ્ટ કરવા માટે છે. અહીંયા આ નાના નાના જે કંઈ ફંક્શનો જોઈ શકાય છે એ બધાય તમે યુઝ કરી શકો છો. ચાલો એ પણ સમજી લીધું. હવે અહીંયાથી આપણે આ જે જિલ્લો લખ્યું છે એ જિલ્લોને એ નીચેની સાઈડમાં છે. આપણે બરાબર એને વચમાં એટલે કે સેન્ટરમાં લાવવું છે. તો એના માટે શું કરશો તો કે ભાઈ અહીંયા નીચેની સાઈડની અંદર તમને ઓપ્શન એક આ રીતના આપ્યું છે. એ તમે અહીંયાથી ઓપન કરશો એટલે તમારી સામે આ રીતની ઘણા બધા જે મેનુ છે એ મેનુ ખુલી જાય છે. આ મેનુનો આપણે રાબેતા મુજબ અભ્યાસ કરીએ તો સૌથી પહેલો અહીંયા બી દેખાય છે. એક ઘાટો અક્ષર એટલે બોલ્ડ કરવું હોય, દાખલા તરીકે જોઈએ આપણે ઘાટો કરી દીધું છે. ઇટાલીમાં કરવું છે એ બી થઈ શકે છે. તો એ જોઈ શકાય છે. આપણે એને બોર્ડર આપવું છે તો આ બોર્ડર ઉપર તમે ક્લિક કરશો. ઘણી બધી બોર્ડરો અહીંયા આપે છે. અહીંયા પર તમે ક્લિક કરી આપશો. દાખલા તરીકે અહીંયા આપણે લીધું છે, આ આપણે સિલેક્ટ કર્યું. સિલેક્ટ કરી અને આપણે એને બોર્ડર આપીએ તો અહીંયા બોર્ડર પણ અહીં આવી જાય છે. ચલો આ પ્રકારે તમે એક્સેલ શીટ છે એ બનાવી શકો છો. આની અંદર છે કલર તમે નક્કી કરી શકો છો. ચલો બધી વસ્તુ સરળ છે. અને આ જે આપ્યું છે એ ફોન્ટ છે, ફોન્ટનો કલર. અહીંયાથી તમે શું કરશો કે ભાઈ એને સેન્ટરમાં લાવવું છે તો તમે સેન્ટરમાં આ કરશો એટલે દાખલા તરીકે જિલ્લો સિલેક્ટ કર્યો, સેન્ટરમાં આવી ગયું. આ વચ્ચોવચ્ચ છે એ સેન્ટરમાં આવી ગયું છે. કોઈ પણ શીટ છે, કોઈ પણ રો છે એને તમારે મર્જ કરવી છે. દાખલા તરીકે આ આપણે જોયું, આ અને આટલું આપણે મર્જ કરવું છે
તો અહીંયા તમે મર્જ ઉપર ક્લિક આપશો એટલે મર્જ થઈ જશે, એટલે તમે આમાં લખી શકો છો જે પણ માહિતી આપણી અનુલક્ષીને આવતી હશે એ માહિતી તમે લખી શકો છો. એવી જ રીતે નીચેની સાઈડમાં તમે જાશો તો અહીંયા વર્બ ટેક્સ્ટ છે, સેલ સ્ટાઇલ છે, નંબર ફોર્મેટ છે, એવું ઘણી બધી વસ્તુઓ છે આની અંદર તમે લખી શકો છો. સત્વરે તમામ વસ્તુ આવી જાય છે. એમાં એક્સેલ શીટ છે એ બનાવવું ખૂબ સરળ વસ્તુ છે. 1-2 વખત આપ ટ્રાય કરશો તો સરળતાથી વસ્તુ બની જશે. દાખલા તરીકે અહીંયા આપણે ઘટક પણ લખ્યું છે, અહીંયા આપણે આંગણવાડી કેન્દ્ર લખવું છે તો અહીંયા આ પ્રકારે છે. દાખલા તરીકે અહીંયા આંગણવાડી કેન્દ્ર એવું લખવું છે તો તમારા મોબાઈલની અંદર શું થશે કે એક વખત ક્લિક આપશો, બોલીને પણ લખી શકો છો. દાખલા તરીકે અહીંયા તમે બોલી દેશો તો એ પણ થઈ શકે છે. ચાલો, હાલ આપણો વિડીયો ચાલુ છે એટલે નથી બોલી શકાતું. અહીંયા આપણે આંગણવાડી લખી નાખીએ. ઓકે, ચલો આપણે આંગણવાડી છે એવું બી લખી દઈએ છે. તો આંગણવાડીનું નામ તો અહીંયાથી જઈએ તો આંગણવાડીનું નામ છે. હવે આ સીટ છે, આ જે રો છે એને તમે મારી રીતના કરી નાખશો, મોટી કરી શકો છો. તો આ પ્રકારે તમે માહિતી છે એ રાબેતા મુજબ લખી શકો છો. અહીંયાથી તમે એના નંબર પણ આપી શકો છો. 1 નંબર છે, નીચેની સાઈડમાં આવશો એટલે અહીંયા આપણે 2 નંબર બી લખીએ છીએ. તો આ પ્રકારે તમે એને નંબર પણ આપી શકો છો. તમે મૂળ એક્સેલ શીટ છે એ સરળતાથી તમે એમાં કામ કરી શકો છો. આ પ્રકારે તમે જો કોઈ માહિતી આવતી હોય, દાખલા તરીકે આપણે ઘણા વખત લાભાર્થીઓના નામ છે એની યાદી બનાવીને આપવાનું હોય છે કે પછી એમની કોઈ પણ એક્ટિવિટી કરેલી હોય તો એક્સેલ શીટમાં આપણે માહિતી આપવાની હોય છે. તો આ રીતે બની શકે છે. આપ જરૂર આમાં કામ કરશો. એક વખત કામ કરશો એટલે એ તમને સરળ લાગશે. હવે વસ્તુ એ સમજવાની છે કે આપણી એક્સેલ શીટ બનાવી દીધી, તમામ લાભાર્થીઓના નામ અને જે તે અનુલક્ષીને માહિતી તમે દાખલ કરી દીધી છે. હવે તમારે એ વોટ્સઅપ ગ્રુપની અંદર શેરિંગ કરવું છે. તો શું કરશો તો કે અહીંયાથી તમે આ 3 ડોટ અહીંયા આપ્યા છે, 3 ડોટ, આ 3 ડોટ અને એની બાજુમાં છે એના પર તમે એક વખત ક્લિક કરશો એટલે તમને અહીંયા આ રીતે પૂછાઈ જાય છે. હવે એની અંદર શું આવે છે, 3 વસ્તુ છે. અહીંયા આપણે છે શેર એઝ લિંક, આપણે લિંક નથી શેર કરવાની, આપણે શેર એઝ એટેચમેન્ટ છે એ કરવાનું છે. ચલો, શેર એઝ એટેચમેન્ટ ઉપર તમે આવશો તો 2 વસ્તુ પૂછાય, એક તો વર્કબુક છે અને બીજું પીડીએફ. તમારે એ માહિતી કયા સ્વરૂપે આપવી છે, પીડીએફ સ્વરૂપે આપવી હોય તો તમે પીડીએફ ઉપર ક્લિક કરો, અને એક્સેલ શીટ સ્વરૂપે આપવી હોય તો એક્સેલ શીટ ઉપર તમે ક્લિક કરશો. નીચેની સાઈડમાં છે એ તમારા નામકરણ છે આવી જાય છે, વોટ્સઅપ ગ્રુપ ખુલી જાય છે. જે પણ ગ્રુપમાં તમે મૂકવા માંગતા હોય તો તમે અહીંયાથી એને દાખલ કરી શકો છો. અને જે કંઈ માહિતી છે એનું શેરિંગ પણ તમે કરી શકો છો. તો આ રીતે આ એક્સેલ શીટ છે. એક્સેલ શીટની અંદર તમે કામ કરી શકો છો સરળતાથી. એ કામ આપ એક વખત પ્રયત્ન કરશો તો 100% એ આવડી જશે. બાકી એક્સેલ શીટ છે, એક્સેલ શીટ તો મોટો દરિયો છે. તમે જેટલું શીખો એટલું આમાં કામ કરી શકો છો. આપ સૌનો આભાર. ફરી મળીશું નવી માહિતી સાથે.